ગુડ મોર્નિંગ. તો આપણે ગયા લેક્ચરની અંદર યુક્લિડની રીતે ભાગ પ્રવિધિની મદદથી કઈ રીતે ગુસા શોધી શકાય તેના દાખલાની સમજૂતી કરી હતી. સ્વાધ્યાયના બધા દાખલા કરેલા હતા અને ત્યારબાદ ઉદાહરણના પણ દાખલા આપની ચર્ચા કરી હતી. તો આજના લેક્ચરમાં આપણે થોડાક એક્સ્ટ્રા દાખલા તરફ જોઈએ કે યુક્લિડની રીતે ભાગ પ્રવિધિ રીતે ગુસા કઈ રીતે મેળવી શકાય. જો નીચેની રકમ માટે યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરીને ગુસા મેળવો. મિત્રો આ તમારા ચોપડી સિવાયના એક્સ્ટ્રા દાખલા છે, થોડી વધારે પ્રેક્ટિસ કરી લઈએ આપણે. તો દાખલા નંબર 1 છે 1260 અને 7344. વિદ્યાર્થીઓ આનો ગુસા શોધવાનો છે. તો કઈ રીતે ગુસા મેળવવાનો છે? આપણને ભાગ પ્રવિધિની રીતે ગુસા મેળવવાનો છે. તો પ્રથમ તો આપણે નક્કી કરવું પડશે કઈ સંખ્યા મોટી છે. તો 7344 ગ્રેટર 1260. 7344 સંખ્યા મોટી છે, 1260 નાની છે, એટલે 1260 વડે ભાગાકાર કરવો પડશે. અને કોનો? 7344 નો ભાગાકાર. પછી ભાગાકાર કર્યા બાદ આપણે તેને ભાગ પ્રવિધિની રીતે લખવું પડશે. 7344 1260 કેમ થયો? તો ચાલો કરો 7344 અને 1260 કેટલા વડે ભાગ ચાલી શકે? મને લખવું પડે 12 છે, 12 50 60 થાય. 12 6 કેટલા થાય? 72 થાય. તો આપણે પહેલા 12 6 વડે ભાગ ચલાવીએ. 1260 ગુણ્યા 6 0 36 3 12 6 12 ને 3 15 અને 1 6 1 6 અને 1 7 75 વિદ્યાર્થીઓ. તો કેટલા વડે ભાગ ચલાવીશું આપણે? 5 વડે. તો 0 6 50 30 3 5 2 10 ને 3 13 ને 1 5 5 6 63. કેટલા ભાગ ચાલશે? 13. 1260 ગુણ્યા 5 6300. કેટલા સેજ છે? 4 4 44 સેજ છે. તો આને ભાગ પ્રવિધિ મુજબ કઈ રીતે લખી શકાય છે મિત્રો? ભાગ પ્રવિધિ રીતે અહીં 0 અને જે કેટલા વધશે? 1 વધશે. ભાગ પ્રવિધિ તો કોઈ રીતે લખી શકાશે? તો 7344 બરાબર કેટલા? 1260 ગુણ્યા 5 1260 ગુણ્યા 5 વત્તા શેષ કેટલી છે? 1044. હવે ધીરે શું કરવાનું? શેષ કેટલી વધે છે? 1044. તો 1044 વડે આપણે ભાગાકાર કરવાનો. કોનો? 1260 નો. તો 1260 બરાબર 1044. તો ભાગાકાર કરવો જોઈએ 1260 અને 1044. તો એકદમ સિમ્પલ. 1044 1044 1044 ને 2 કરશો તો 2000 આવી જશે. આ તો 1200 છે એટલે એક વડે ભાગ ચાલશે 1044. તો અહીંયા 10 અહીંયા 5 કેટલા વધશે? અહીંયા 6 વધશે, અહીંયા 1 વધશે અને અહીંયા 2 કેટલા વધી ગયા? 216 આવે 0. તો ગુણ્યા 1 વત્તા કેટલા લખી શકાશે? 216. હવે શેષ કેટલી વધી ગયા? 216. તો 216 વડે ભાગાકાર કરો. કોનો? 1044. હવે 1044 બરાબર 216. 1044 નો 216 વડે આપણે ભાગાકાર કરીએ. 1044 અને 216. પણ આપણે ખબર છે 200 ગુણ્યા 5 કરીએ એટલે 1000 આવી જાય. અને 200 ગુણ્યા 5 કરીએ એટલે કેટલા આવશે? 1000 આવશે. પણ આ તો 216 ગુણ્યા 5 છે. 0 6 50 30 ને 3 5 8 અને 5 1080 વધી જશે. જો અને 216 ગુણ્યા કેટલા કરવા પડશે? આપણે 4 કરવા પડશે. જેમ 216 ગુણ્યા 4 તો કેટલા આવશે? 16 ચોક 64 ને 864 આવશે. કેટલા આવશે? 864. અહીંયા લખી શકાશે 0 અને અહીંયા કેટલા થશે? 14 અહીંયા 9 એટલે 1 વધશે. 14 માંથી 6 જશે કેટલા વધશે? 8 વધશે. 14 માંથી 6 જશે કેટલા વધશે? 8 વધશે. ખ્યાલ આવશે? તો 14 180 વધશે છે. 216 ગુણ્યા 4 વત્તા કેટલા લખી શકાશે? 180. ત્યારબાદ 180 વડે ભાગાકાર કરવાનો. તો 216 બરાબર 180 ગુણ્યા તો 216 નો ભાગાકાર 180 વડે 216 ભાગ્યા 180. તો એક વડે ભાગ ચાલશે. 180 કે 180 ગુણ્યા 2 કરશો 360 આવી જશે. 180 6 21 માંથી 10 જશે એટલે 3 કેટલા વધશે? 36. 180 એકા 180 વત્તા 36. હવે 180 નો ભાગાકાર કરવો પડશે. કેટલા વડે? 36 વડે. તો કરો જે ભાગાકાર 180 ભાગ્યા 36 કરવો જોઈએ. કેટલા આવે? 5 આવે. ભાગ્યા 36 36 50 180 કેટલા આવશે? 5. શેષ કેટલી વધશે?
શેષ વધશે. તો અહીંયા બધું કહી શકાય ત્યાં ગુસા પણ છે માટે ગુસા બનો 7344 1260 બરાબર 36 ગુસા કહેવાશે. આગળ માટે શું કહેવાશે? 36 ગુસા. એટલે 36 એવો મોટો અવયવ છે જેનો 1260 વડે પણ ભાગાકાર થાય અને 7344 વડે ભાગાકાર કરો તો શેષ કેટલી વધે? આપણને 0 શેષ વધે. ખ્યાલ આવ્યો? ભાગ પ્રવિધિ રીતે ગુસા મેળવવાની છે. તો બીજો દાખલો જોઈએ આપણે 847 અને 2160 છે. તો આનો કઈ રીતે ભાગાકાર કરી શકાશે? તો સૌથી મોટી સંખ્યા 2160 ગ્રેટર 847 છે. હવે 2160 નો ભાગાકાર આપણે 847 વડે કરવાનો છે. તો આપણે શું લખીએ અહીંયા? 2160 ભાગ્યા 847. હવે જો આ 800 છે ને 800 એક 800 કરો એટલે 800 ગુણ્યા 2 કરશો એટલે 1600 800 ગુણ્યા 3 2400 આવશે. આ તો 2100 છે. આ 800 ગુણ્યા 3 વડે ભાગ ચાલશે ને 2 વડે ભાગ ચાલશે તો 847 ગુણ્યા 2 કરો જે 4 2 14 2 7 14 8 ને 9 ને 16 કેટલા આવશે? 1694. તો 2 વડે ભાગ ચાલશે 1694. હવે અહીંયા છે કે 0 લખાશે અને કેટલા લખાશે? 6 ઉપર 5 5 ને છે કે 15 લખાશે. 1 ને છે કે 0 0 ને છે કે 10 અને કેટલા આવશે? 1 10 માંથી 4 જશે એટલે 6 15 માંથી 9 જશે એટલે 6 10 માં 4 એટલે 466 વધશે. 847 ગુણ્યા 2 કેટલા લખી શકાશે? 847 સોરી 2160 બરાબર શું લખાય? 847 ગુણ્યા 2 શેષ કેટલી વધી ગઈ? 466. હવે 466 વડે ભાગાકાર કરો 847 નો. તો 847 બરાબર 466 ગુણ્યા ભાગા કરીએ 847 ભાગ્યા 466. હવે જો 400 એકા 400 400 ગુણ્યા 2 કરશો 800 છે. આ ઉપરના 66 છે 66 ગુણ્યા 2 કરશો વધી જશે એટલે એક વડે ભાગ ચાલશે. 466 એકા 466. હવે 7 માં 6 જશે એટલે 1 અહીંયા કેટલા વધશે? 14 અહીંયા વધશે 7 અહીંયા 3 વધશે ને આ 381 વધશે. 466 ગુણ્યા 1 વત્તા 381. આ 381 શેષ વધે છે તો પાછો 466 381 વડે ભાગાકાર કરો 466 381 466 ભાગ્યા 381 કેટલા આવશે? 381 એકા 381 ભાગ ચાલશે કેટલા વધી જાય? અહીંયા 5 વધશે. 46 માંથી સીધા 38 ને બાદબાકી કરી નાખો ને 6 ને 2 8 વધશે 85 વધશે ગુણ્યા 1 વત્તા 85. 85 શેષ વધે છે 85 વડે ભાગાકાર કરો 381 નો 381 બરાબર 85 ગુણ્યા ચાલો ભાગા કરો 381 ભાગ્યા 85 તો 85 ગુણ્યા 5 કરશો એટલે 85 ગુણ્યા 5 કરો જો 85 ગુણ્યા 5 વધી જશે 25 40 ને 2 400 25 85 ગુણ્યા 4 કરો 5 ચોક 20 2 32 ને 2 34 કેટલા આવશે? 340 આવશે. તો 85 ગુણ્યા 4 340 1 અને 4 41 શેષ વધશે. 85 ગુણ્યા 4 વત્તા શેષ કેટલો વધે છે? 41. હવે પાછો કેટલો ભાગ કરવાનો? 85 નો ભાગાકાર 41 વડે કરવાનો. તો 85 બરાબર 41 ગુણ્યા ભાગા કરો 41 એકા 41 41 ગુણ્યા 2 કેટલા આવશે? 42 સોરી 82. 41 ગુણ્યા 2 કેટલા લખી શકાશે? 82. તો અહીંયા શેષ કેટલી વધશે? 3 વધશે. તો 41 ગુણ્યા 2 વત્તા કેટલા લખી શકાશે? 3. હવે જો તો ડાયરેક્ટ મોઢે ભાગાકાર થઈ જવું છે. 41 બરાબર અહીંયા જો 3 વડે ભાગાકાર તો 3 ગુણ્યા કેટલા કરો? 41 આવશે. 13 તેરી 39 છે ને 13 તેરી 39 શેષ કેટલી વધશે? 2 શેષ વધશે 39 41. આ પાછો 2 વડે ભાગાકાર તો 3 આગળ આવશે બરાબર કેટલા લખી શકાશે? 2 એકા 2 એટલે શેષ કેટલી વધી ગઈ? 1. આ પાછો 2 આગળ આવશે બરાબર આ 1 અહીંયા આગળ આવશે 1 વડે ભાગાકાર તો 1 ગુણ્યા 2 વત્તા શેષ કેટલી વધી ગઈ? 0. તો આપણે ગુસા કેટલો કહેવાશે? 1 ગુસા કહેવાશે. માટે લખી શકાય ગુસા 847 2160 બરાબર 1. આ બંને સંખ્યાનો ગુસા કેટલો લખી શકાશે? 1 ગુસા કહી શકાય. એટલે આ 847 અને 2160
બંનેનો એક પણ એવી સંખ્યા નથી કે જેનો ભાગાકાર બંને વડે કરી શકાય. 5 નો 10 નો 15 નો 20 કોઈ પણ સંખ્યા એવી નથી કે બંને સંખ્યાનો ભાગાકાર કરી શકાય. ટૂંકમાં કેવું હોય તો કહી શકાય આ બંને તમે છેદ ઉડાવો તો છેદ ઉડતા નથી. અને દાખલા તરીકે આ રીતે હોય 12 અને 18 અને આપણને છેદ ઉડાવવાનું કીધું તો આપણે કેટલા છેદ ઉડાવીએ 6 વડે છેદ ઉડાવીએ 6 દુ 12 6 તેર 18 તો એને 6 વડે છેદ ઉડાવે છે તો 6 શું કહેવાય આનો ગુસા કહેવાય. આપણે છેદ ઉડાવે છે ગુસા વડે છેદ ઉડાવે છે 12 અને 18 નો છેદ ખરેખર બે વડે પણ ઉડે 12 અને 18 નો છેદ બે વડે પણ ઉડે 3 વડે પણ ઉડે છે. આપણે મોટામાં મોટી સંખ્યા વડે છેદ ઉડાવવાનો હોય એટલે કે મોટામાં મોટી સંખ્યા ગુસા વડે છેદ ઉડાવે છે તો 12 અને 18 નો છેદ 6 વડે તો 12 અને 18 નો ગુસા કેટલો કહેવાય 6 કહેવાય. તો સેમની જેમ 847 અને 2160 નો તમે છેદ ઉડાવવાનો પ્રયત્ન કરો તો એક પણ એવી સામાન્ય સંખ્યા નથી કે બંનેનો છેદ ઉડે. એટલે કેટલા વડે છેદ જ ન ઉડે ગુસા કેટલો આવશે 1 આવશે. હવે દાખલા નંબર 3 જોઈએ ત્યાં મિત્રો 1305 છે 1365 અને 1530 સંખ્યા આપેલી છે ત્યાં મિત્રો. તો અહીંયા તો આપણે અત્યાર સુધી દાખલાની પ્રેક્ટિસ કરી બધામાં બે બે રકમ જ આપતા હતા. હવે ત્રણ રકમ આપે છે તો કઈ રીતે ભાગ પરીધેનો ઉપયોગ કરી શકાય? એકદમ સિમ્પલ. પ્રથમ તો આપણે ઉત્તર દાખલામાં ભણીએ સૌથી મોટી સંખ્યા કોણ છે 1530. એના કરતા નાની કોણ છે 1365 અને એના કરતા નાની કોણ છે 1305 છે મિત્રો. તો હવે આપણે શું કરીએ પ્રથમ બે સંખ્યા છે એનો ગુસા શોધીએ. આપણે પ્રથમ બે સંખ્યાનો ગુસા શોધીએ તો 1530 બરાબર 1365 ગુણ્યા તો ભાગાકાર કરીએ આપણે 1530 અને 1365 તો એક વડે ભાગ ચાલશે 1365 એકા 1365 બરાબર. તો એને છેકીને લખી શકાય 10 આ છેકીને 2 2 ને છેકીને 12 ને કેટલા કરશે 4 10 માંથી 2 5 જશે એટલે 5 12 માં 6 જશે એટલે 6 4 માં કેટલા હશે 165 તો 1365 ગુણ્યા 1 વત્તા લખી શકાય 165 લખી શકાશે 1 વત્તા 165. હવે 165 વધે છે શેષ તો 165 ભાગાકાર કરો 1365 બરાબર 165 ગુણ્યા તો ચાલો 1365 ભાગ્યા 165 ભાગાકાર કરો જોઈએ કેટલા વડે છેદેલું છે તો 5 કેટલા વડે 6 વડે પ્રયત્ન કરીએ 8 6 50 16 6 કેટલા આવે 16 6 ડાયરેક્ટ મળી 96 આ 96 સમથિંગ જવાબ છે. આ 1300 છે જે આગળ આગળ વધીએ 8 વડે ભાગ કરી ભાગ ચલાવીએ તો 8 50 40 4 8 8 6 48 8 6 48 ને 4 52 ને 5 8 ને 5 1320 આવે જો 165 ગુણ્યા 9 કરશો તો વધી જશે પાછા 8 કેટલા આવશે 1320 તો શેષ કેટલી વધી ગઈ 45 લખો ગુણ્યા 8 વત્તા 45 45 ભાગ કરો 165 બરાબર 45 ગુણ્યા 45 તો ડાયરેક્ટ ખબર પડી જાય છે 45 ગુણ્યા 5 કેટલો છે 45 ગુણ્યા 5 45 ગુણ્યા 5 કેટલા આવે છે 200 200 45 ગુણ્યા 3 કરી આપણે એટલે 105 તેરી 15 1 4 12 ને 13 135 45 ગુણ્યા 3 કેટલા થશે 135 હશે 45 ગુણ્યા 3 135 0 અને 3 શેષ છે 45 ગુણ્યા 3 વત્તા 30 આ પાછા 45 ને આપણે આગળ લાવીએ 30 નો ભાગાકાર કરીએ તો ડાયરેક્ટ ખબર જાય છે 30 એકા 30 અને શેષ કેટલી વધશે 15 30 એકા 30 ને 15 આ 15 ને ભાગાકાર તો 30 આગળ આવી ગયા તો કેટલા લખી શકાશે 15 ગુણ્યા 2 30 અને શેષ કેટલી થઈ ગઈ 0. હવે આપણે અહીંયા પ્રક્રિયા પૂરી થઈ જાય તો ગુસા કેટલો કહી શકાય વિદ્યાર્થી મિત્રો 15 ગુસા કહી શકાય. તો લખી શકાય ગુસા કઈ સંખ્યાનો 1530 અને 1365 નો ગુસા 15 છે. હવે ખાસ વિદ્યાર્થીઓ આ બે સંખ્યાનો ગુસા કેટલો આવી ગયો 15 આવી ગયો. તો હવે આપણે એ 15 ગુસા આવ્યો છે ને તો તેનો આની સાથે ગુસા શોધવાનો 1305 વડે એટલે કે હવે આપણે શું કરવું પડશે તો 1305 બરાબર આ 15 છે 15 તો 15 વડે આનો ભાગ ચલાવવાનો ભાગ પ્રવૃત્તિ રીતે એટલે કે 1305 અને 15 15 ભાગ 15 18 120 0 1 ને 5
15 સત્તા 105 27 આવી ગયા તો 15 ગુણ્યા 87 શેષ કેટલો દે 0 એના પરથી એવું કહી શકાય અહીંયા પણ શેષ 0 વધી ને કહી શકાય તો આ બે સંખ્યા ગુસા 15 તો 1305 નો ગુસા પણ કેટલો આવે ત્યારે મિત્રો 15 ગુસા તો માટે ગુસા 1530 1365 3005 નો ગુસા પણ કેટલું લખી શકાશે 15 લખી શકાય છે પ્રથમ બે સંખ્યાનો ગુસા શોધો હવે એ બે સંખ્યાનો ગુસા જેટલો આવશે તેટલા વડે આને ભાગ પ્રવિધિની રીતે આપણે ભાગાકાર કરવાનો છે એ સ્વરૂપે લખવાનું છે તો આ સ્વરૂપે લખતા 87 બે ભાગ ચાલે છે તો 15 પણ શું કહેવાય 1305 નો જ ગુસા કહેવાય આ ત્રણ સંખ્યા એવી છે જેનો આપણે 15 વડે ભાગ ચલાવી શકીએ 15 પર મોટા મોટી સંખ્યા 15 છે ત્રણ સંખ્યાનો 15 વડે ભાગ ચાલે બીજી 15 સિવાય કોઈ પણ સંખ્યા નથી જે ત્રણ સંખ્યાને ભાગ ચલાવી શકીએ મોટા મોટી કોઈ સંખ્યા નથી ખ્યાલ આવશે તો આને કહેવાય યુક્લિડની રીતે ભાગ પ્રવિધિની મદદથી ગુસા શોધવાના દાખલા આપણે ગુસા આ રીતે શોધવાનો છે યુક્લિડની મદદથી પરીક્ષામાં તમને કીધું હોય કે ભાગ પ્રવિધિનો ઉપયોગ કરી ગુસા શોધો આપણે આ પદ્ધતિ મુજબ ગુસા શોધવાનો છે અને આના જેવા દાખલા આ 1 2 3 4 દાખલા તમને હોમવર્કમાં છે હવે આન્સર આપી દે છે પહેલા દાખલાનો આન્સર 7 છે બીજા આન્સર 54 ત્રીજાનો 12 છે અને ચોથા દાખલાનો આન્સર 63 છે આ ત્રણ દાખલા બે રકમના છે અને આ ચાર દાખલા કેવા છે ત્રણ રકમના છે એટલે આમાં ચડતા ઉતરતા ક્રમમાં ગોઠવીને આ બે નો ગુસા શોધવો પડશે હવે જે જવાબ એનો આ 441 સુધી તમારે શું કરવું પડશે ભાગાકાર કરવો પડશે મિત્રો ખ્યાલ આવી ગયો તો આ રીતે તમારે દાખલા હોમવર્કમાં કરવાના છે યુક્લિડની મદદથી દાખલા તમારે હોમવર્કમાં કરવાના છે હવે નવા લેક્ચરની આપણે નવી રીતની ચર્ચા કરીશું થેન્ક યુ વેરી મચ